યુટ્યુબમાં માં ન્યૂઝ લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. લોકસભા સામાન્ય ચૂંટણી 2019ની પ્રક્રિયા અને કચ્છમાં ચૂંટણીને લઈને તંત્ર કેટલું સાવધુ છે તેના વિશે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને માહિતી આપી હતી. લોકસભાની ચૂંટણીની સમગ્ર દેશમાં રાહ જોવાઈ રહી હતી, જેનો 10 માર્ચે અંત આવ્યો અને ચૂંટણીની જાહેરાતો થઈ. આ સાથે જ વહીવટીતંત્રને ચૂંટણી પંચ કામગીરીમાં લાગી ગયા હતા. કચ્છ જિલ્લા કલેક્ટર કે જેઓ મુખ્ય ચૂંટણી અધિકારી કચ્છ પણ છે, તેઓએ પત્રકાર મિત્રોને ચૂંટણી સબબ વિગતવાર માહિતી આપી હતી. આ પત્રકાર પરિષદમાં ચૂંટણી પંચ દ્વારા કચ્છમાં શું શું કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને આ વખતેની ચૂંટણીમાં કોઈ ગેરરીતિ ન થાય અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટેની તૈયારીઓ વિશે વાત કરી હતી. આ વિશે વિગતવાર માહિતી આપતા કચ્છ કલેક્ટર રેમ્યા મોહન. લોકસભા ચૂંટણી માટે આખા ભારત દેશમાં જ્યારે પણ ચૂંટણી પંચ તરફથી જાહેરાત કરેલું છે, ડિક્લેર કરેલું છે, થર્ડ ફેઝમાં એક જ સિંગલ ફેઝમાં ગુજરાતના બધા પાર્લિમેન્ટરી સીટનું ઇલેક્શન થવાના છે અને 28/3 જે જાહેરનામું બહાર પાડવામાં આવશે એના માટે અને 4/4 ઉમેદવાર પત્રો ભરવાની જે છેલ્લી તારીખ છે અને ચકાસણી કે સ્ક્રુટિનીનું દિવસ એ 5/4/2019 રહેશે અને વિડ્રોઅલ માટે લાસ્ટ જે ડેટ છે 8/4 રહેશે અને મતદાનની તારીખ 23/4 છે અને મતગણતરી 23/5 કરવામાં આવશે. એટલે આખી ચૂંટણી પ્રક્રિયા 27/5 સુધી પૂરું કરવામાં આવશે. સી વિજિલ એપ્લિકેશન એક ખૂબ સરાહનીય જે ચૂંટણી પંચ તરફથી ખરેખર જનતાના સશક્તિકરણ માટે ચૂંટણીના સંદર્ભમાં એક ડેવલપ કરવામાં આવેલું છે. એમાં ફોટો કે વિડીયો મારફતે કોઈ પણ નાગરિક, કોઈ પણ મતદાતા, કોઈ પણ જે ઉલ્લંઘન થાય આદર્શ આચારસંહિતાનું કે કોઈ પણ ચૂંટણીના સંદર્ભમાં કંઈ ક્રિમિનલ એક્ટિવિટીઝ થતી હોય તો એનું વિડીયો કે ફોટો શૂટ કરીને ડાયરેક્ટ અપલોડ કરી શકે અને એનું નિરાકરણ પછી ચૂંટણી તંત્ર તરફથી કરવામાં આવશે. આજે પ્રાથમિક માહિતી આપવા માટે રાજકીય પક્ષો સાથે સાંજે એક મીટિંગ રાખી છે. એમાં આદર્શ આચારસંહિતા, ખર્ચ બાબતે, જે સિક્યુરિટીની દૃષ્ટિએ જે કંઈ એ લોકો જે માપદંડોની અંદર રહીને એ લોકો એક ફ્રી એન્ડ ફેર ઇલેક્શન માટે કેવી રીતે દરેક રાજકીય પક્ષ કામગીરી કરવી જોઈએ બાબતે એમને સૂચનાઓ આપવામાં આવશે. 1741 બોર્ડ આજ સવાર સુધી મારા રિપોર્ટિંગ પ્રમાણે જે રિમૂવ કરવામાં આવેલ છે અને એ કામગીરી હજી ચાલુ છે. આ રીતનું કંઈ સ્પેસિફિક એટલે એ સ્પેસિફિક કંઈ ફરિયાદો હોય તો અમારે ધ્યાન દોરો, પછી એમાં જોઈ લેશું કયા તબક્કે પર છે. ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર 51,000ના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય 1 BHK બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે RO વોટર પ્યોરીફાયર, વોટર ગીઝર, સબમર્સિબલ વોટર પંપ, POP, લાઇટ્સ, પંખા વગેરે. 650 ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. 70-80% લોનની સુવિધા મળવા પાત્ર અને ₹2,67,000 પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. સાઇટ લોકેશન શિવાજી પાર્ક 1, રેલવે સ્ટેશન રોડ, રાજગોર સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો મોબાઇલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, 99-790-19-332, અર્જુન જે ગોર, 96-382-95-570, જીગર યુ ગોર, 83-202-65-070.